PENTED પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ માં. આજે આપણે પ્રકરણ નંબર 3 વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરના મોસ્ટ આઈએમપી પ્રશ્ન આજે આપણે જોવાના છીએ. કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ભાઈ? તો કે જો આ ચેપ્ટર ટોટલ 6 ગુણનું પૂછાય છે, જેમાં 4 માર્ક્સનો એક પ્રશ્ન હશે અને 2 માર્ક્સનો એક પ્રશ્ન હશે. ડિયર સ્ટુડન્ટ્સ, તમારે સારા માર્ક્સે પાસ થવું છે તો ડિસ્ક્રિપ્શનમાં પેન્ટેડ એપ્લિકેશનની લિંક આપી છે, હમણાં ડાઉનલોડ કરો અને પેન્ટેડ સાથે જોડાઓ. તમને હું નંબર આપું છું સરસ મજાનો, આમાં કોલ કરો અને પેન્ટેડ સાથે જોડાઓ. 72 86 86 71 આ નંબર ઉપર કોલ કરો, પેન્ટેડ સાથે જોડાઓ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન અમે લાઈવ લેક્ચરની અંદર સમજાવેલા છે. જો આ બધા સવાલના જવાબ છે ને તમે સમજ્યા હશો ને તો તમે ઓન વર્ડમાં લખી શકશો, એટલે કે પોતાની ભાષામાં લખી શકશો અને લખેલું હશે તો માર્ક્સ મળશે. હવે ઘણા બધા વિદ્યાર્થીને યાદ નથી રહેતું. યાદ શું લેવા ન રહે? કારણ કે સમજ્યું ન હોય એટલા માટે. હવે સમજવામાં એક વખત સમજ્યું પછી પાકું કરવા બેઠો કે જરૂર પડે કે બીજી વખત સમજવું છે, તો ઓફલાઈનમાં વસ્તુ શક્ય નથી, ઓનલાઈનમાં વસ્તુ શક્ય છે. તમને એક વખત લાઈવ લેક્ચર અમે ભણાવશું, એમાં દરેક વસ્તુ સમજાવશું, તમારા ડાઉટ સોલ્વ કરાવશું. સાથે સાથે તમે એ વિડીયો 1000 વખત જોઈ શકશો, જેથી કરીને તમે તમારા ડાઉટ સોલ્વ કરી શકો. સો ડિયર સ્ટુડન્ટ્સ, આઈએમપી પ્રશ્ન હું તમને આપી રહ્યો છું. જવાબ સમજવા માટે પેન્ટેડ સાથે જોડાવવું પડશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ડાઉનલોડ કરો અને છેલ્લે સુધી વિડીયો જુઓ. આઈએમપી પ્રશ્ન લખી નાખો, જવાબો તમને નવનીતમાંથી કે અપેક્ષિતમાંથી મળી જશે. અગર પેન્ટેડમાં નથી જોડાતા તો પણ પાકું કરવું અઘરું પડશે. જો પાકું કરવું ઈઝી કરવું હોય તો પેન્ટેડ સાથે જોડાવો. વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. અને ગજિયા ચુંબકની આસપાસ રચાતા ચુંબકીય ક્ષેત્ર રેખાની આકૃતિ દોરો. આ પ્રશ્ન 1000 વખત પૂછાઈ ગયો, મીન્સ કે ઘણી વખત પૂછાઈ ગયો છે, ખાસ કરજો. એના પછી બીજું, હોકા યંત્રની સોયને ગજિયા ગ ભૂલાઈ ગયું આમાં, ગજિયા ચુંબકની નજીક લઈ જતા તેનું કોડના વર્તન કેમ થાય છે. એના પછીનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા જણાવો. એના પછી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે સુરેખ વિદ્યુત પ્રવાહ ધારિત વાહકની આસપાસ ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટેના નિયમનું નામ જણાવો અને નિયમ લખો અને જરૂરી આકૃતિ દોરો. એના પછી છે ભાઈ વર્તુળકાળ ગુચાળામાં વહેતા વિદ્યુત પ્રવાહના કારણે ગુચાળાના કેન્દ્ર પાસે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેવી રીતે વધારી શકાય તે જણાવો. એના પછીનું છે ભાઈ તફાવત આપો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ કરી નાખો બોસ, હશે ને હશે તે. એના પછી કે વિદ્યુત મોટરની સીલિંગ રિંગની ભૂમિકા જણાવો. એના પછીનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે વિદ્યુત મોટરમાં સ્લિટ રિંગની ભૂમિકા શું છે. પછી લૂપમાં મોટા પ્રમાણમાં પ્રેરિત વિદ્યુત પ્રવાહ કેવી રીતે મેળવી શકાય છે. એના પછીનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઘરેલું વિદ્યુત પ્રવાહમાં ઓવરલોડિંગ નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ. આ ઘણી વખત મેન સ્વિચનો સવાલ પૂછાઈ ગયેલો બોસ, આ કરી જ લેવાનો, બરાબર. ફ્યુઝ વાળો સવાલ છે. અથવા રમણભાઈના ઘરમાં વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ થવાના કારણે આગ લાગી તો રમણીકભાઈને સાવચેતીના કયા પગલાં ભર્યા હોત તો આ ઘટના નિવારી શકાત. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ભાઈ, કરી લેજો. અને આ સમજવા માટે તમારે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. હવે 4 માર્ક્સના આ જે આઈએમપી પ્રશ્ન હતા 9, એ 2 માર્ક્સ માટે પૂછાય. હવે જે મોટા પ્રશ્ન છે એ આપણે જોઈ લઈએ. વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તારની પાસે હોકા યંત્ર મૂકેલ છે. નીચેના કિસ્સાઓ માટે તમારું અવલોકન જણાવો અને દરેક કિસ્સા માટેનું કારણ આપો. પહેલો કિસ્સો આપણને આપ્યો છે, તારમાં વહેતો વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવવામાં આવે છે. તારમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધારવામાં આવે છે. હોકા યંત્ર સુરેખ તારથી દૂર તરફ લઈ જવામાં આવે છે અને ચુંબકીય ક્ષેત્રની દિશા નક્કી કરવા માટેના નિયમના નામ જણાવો. એના પછીનો મોસ્ટ આઈએમપી કે સોલેનોઇડ એટલે શું. મોસ્ટ આઈએમપી આ કરી જ લેજો. સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ચર્ચા કરો, અથવા તો વિદ્યુત પ્રવાહ સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો અને ચુંબકીય ક્ષેત્ર રેખાની આકૃતિ દોરો. એના પછી જે છે એ મોસ્ટ આઈએમપી, આ ભાઈ બોર્ડમાં ઘણી વખત પૂછાઈ ગયો, જેને કહેવાય 1000 વખત પૂછાઈ ગયો છે કે વિદ્યુત પ્રવાહનો સિદ્ધાંત
અને કાર્ય પદ્ધતિ આકૃતિ સહિત જણાવો. વિદ્યુત મોટરનો સિદ્ધાંત, રચના અને કાર્ય પદ્ધતિ આકૃતિ. આ બે સવાલ છે, ગમે રીતે આપણને પૂછાઈ શકે છે અને આના જવાબો તમને સરસ રીતે સમજાવેલ છે. વિદ્યુત જનરેટર, વિદ્યુત મોટર જનરેટર ખાસ કરી નાખજો. સિદ્ધાંત, કાર્ય પદ્ધતિ અને ઉપયોગ આકૃતિ સહ જણાવો. એના પછી છે નીચેના પ્રશ્ન માંગ્યા મુજબ ઉત્તર લખો કે કોઈ ગુચાળામાં વિદ્યુત પ્રવાહ પ્રેરિત કરવાની જુદી જુદી રીતો જણાવો અને તફાવત આપો. ઇલેક્ટ્રિક મોટર અને ઇલેક્ટ્રિક જનરેટર. બરાબર, તો આ આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા. અને છેલ્લો પ્રશ્ન કે ભાઈ ઉલટ સુલટ પ્રવાહ એટલે કે એસી, એક દિશા પ્રવાહ એટલે કે ડીસી સમજાવો. જે આપણે તફાવત કર્યા હતા એ અહીંયા હાલશે. અને રોજિંદા જીવનમાં એસી પ્રવાહના ફાયદા જણાવો અને એક પ્રવાહ એટલે કે ડીસીના ગેરફાયદા જણાવો. સો આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ ચેપ્ટર ખાસ તમારે કરવું જોઈએ. 6 માર્ક્સ રોકડા છે. અને જો તમારે પૂરા માર્ક્સ લેવા હોય તો વિદ્યાર્થી મિત્રો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પેન્ટેડ સાથે જોડાઈ જાઓ. જવાબવાળી PDF, લાઈવ લેક્ચર, તમારે જોવું એટલી વખત વિડીયો તમે જોઈ શકશો, સમજવું હોય એટલી વખત ફરીથી સમજી શકશો અને જેથી કરીને તમે સારા માર્ક્સ મેળવી શકશો. સો ડિયર સ્ટુડન્ટ, રાહ કોની જોવો છો? હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો અને પેન્ટેડ એપ્લિકેશન સાથે જોડાઓ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં બીજા IMP પ્રશ્નો સાથે. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. Painted, Painless Learning.